मॉर्निंग વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ શેર મૂડીના હિસાબો લાસ્ટ 13 નંબરનો એક્ઝામ્પલ ઉદાહરણ થોડું મંચુરિયન જેવું છે, ભેગા મળીને ખાઈએ. જો ટુ ઈઝી યાર, ટુ ઈઝી, બટ કન્ડિશન એક જ છે. મારી સાથે ગણો તો એકલા એકલા નહીં, રાઈટ? ચલો નેક્સ્ટ ચેક, કેવું છે મંચુરિયન જોઈએ. ક્વેશ્ચન જો ખાલી, એક લિમિટેડ કંપનીએ રૂપિયા 10નો એક એવા 18 લાખ ઇક્વિટી શેર બહાર પાડ્યા હતા. શેરડીટ રકમ નીચે મુજબ મંગાવવામાં આવી હતી. અરજી વખતે શેરડીટ રૂપિયા 3, મંજૂરી વખતે 2, પ્રથમ હપ્તા વખતે 3 અને છેલ્લા હપ્તા વખતે 2. એટલે કે ક્યાંય કોઈ પણ પ્રકારનું પ્રીમિયમ અથવા તો વટાવ નથી. નીચે જણાવેલ વ્યક્તિઓ સિવાય બધા જ શેર ધરાવનારાઓ પાસેથી શેરની લેણી રકમ પૂરેપૂરી ભરપાઈ થઈ ચૂકી છે. નામ શું છે? અમી, રમી અને ગમી. અમીએ ધારણ કરેલા 1200 શેર પર મજૂરી, પ્રથમ હપ્તો અને છેલ્લા હપ્તાની રકમ મળી નથી. રમીએ જે 800 શેર ધારણ કરેલા છે તેના પર પ્રથમ હપ્તો અને છેલ્લા હપ્તાની રકમ મળી નથી. ગમીએ ધારણ કરેલા 1600 શેર પર છેલ્લા હપ્તાની રકમ મળી નથી. યોગ્ય કાર્યવાહી કર્યા બાદ કંપનીએ ઉપરના 3 શેર હોલ્ડરના શેર જપ્ત કર્યા અને આ જપ્ત કરેલા શેર ફરીથી બહાર પાડ્યા રૂપિયા 8 લેખે. એટલે કે 10 રૂપિયાનો શેર છે એ 8 રૂપિયા લેખે બહાર પાડે છે. તો કંપનીના ચોપડે શેર જપ્તી તથા જપ્ત થયેલા શેર ફરીથી બહાર પાડીએ છીએ એની આમ નોંધ લખો. ગુડ યાર, સર બહુ બધું છે નહીં, લખીએ. લખ્યા વગર એમાંથી પેરેગ્રાફમાંથી ક્વેશ્ચન ના ખબર પડે. સર લખો તો સમજાય, લખી દઈએ. એમાં મોટી વાત શું છે જોને, અહીંયા કોઈ પ્રીમિયમ નથી હતી, મૂળ કિંમત મૂળ કિંમત કે ચોપડ કરવાની જરૂર નથી. કુલ 18 લાખ શેર હતા જેની કિંમત કેટલી હતી? 10 રૂપિયા. એમાં આ વખતે 4 ભાગ પડે છે, અરજી, મંજૂરી, પ્રથમ હપ્તો અને આખરી હપ્તો. ચલ જો હવે અહીંયા જોઈ લઈએ, અરજી વખતે, મંજૂરી, પ્રથમ હપ્તો અને આખરી હપ્તા વખતે કઈ રીતનું હતું. એમણે કીધેલું છે 3 રૂપિયા 3 રૂપિયા 3 રૂપિયા 2 રૂપિયા. અરજી વખતે રૂપિયા 3, મંજૂરી વખતે રૂપિયા 2, પ્રથમ હપ્તા વખતે રૂપિયા 3 અને આખરી હપ્તા વખતે રૂપિયા 2. કુલ 10 રૂપિયા મંગાવેલા છે. તેમાંથી અમી, રમી અને ગમી આ 3 અલગ અલગ વ્યક્તિઓ છે. શું નામ છે? અમી, રમી અને તમને ગમી, મને ન ગમી, એ ગમી. એમાંથી શું કીધું છે? અમી પાસે 1200 શેર છે, રમી પાસે 800, અમી પાસે કેટલા શેર છે? 1200. રમી પાસે કેટલા છે? 800. અને છેલ્લે ગમી પાસે 1600 શેર છે. ઓકે, શેર એ લખી દીધા અમે, 1200 800 અને 1600 શેર છે. એમાં અમીએ મંજૂરી, પ્રથમ અને છેલ્લો હપ્તો આપેલો નથી. એટલે અમીએ શું કર્યું છે? અરજીના રૂપિયા ચૂકવી દીધા છે. સાંભળજો, અમીએ અરજીના રૂપિયા આપી દીધા પરંતુ મંજૂરી, પ્રથમ અને આખરી હપ્તાના રૂપિયા આપ્યા નથી. રમીએ પ્રથમ અને છેલ્લા હપ્તાની રકમ રમી તરફથી મળી નથી. એટલે પ્રથમ અને છેલ્લા હપ્તાની રકમ નથી મળી પરંતુ અરજી અને મંજૂરીની રકમ મળી ગઈ છે. ગમી વિશે શું કીધું છે? કે એણે માત્ર આખરી હપ્તો ભરેલો નથી પરંતુ અરજી, મંજૂરી અને પ્રથમ હપ્તાની રકમ ગમી તરફથી મળી ગયેલ છે. સિમ્પલ. આગળ શું કીધું છે? અને આ જપ્ત કરેલા શેર શેરડીટ રૂપિયા 8 લેખે બહાર પાડ્યા છે. તો કુલ કેટલા શેર જપ્ત કરે છે? 1200 800 2000 વત્તા 1600, એટલે કે 3600. તો એનો મતલબ આ જે 3600 શેર છે એ ફરીથી બહાર પાડે છે. શું ભાવે બહાર પાડે છે? રૂપિયા 8.
એટલે અહીંયા શેર ઝડપી આવશે કારણ કે મૂળ કિંમત 10 છે અને 8 રૂપિયાથી તો બહાર પાડે છે તો 2 રૂપિયા ઓછી કિંમતે બહાર પાડે છે. હવે આની આમનોદ લખવાની છે. સર નીચેની જે બે આમનોદ છે ને તમને આવડે છે, આ ઉપરની આમનોદ લખવા માટે જ મેં આ સમ ગણ્યો છે. મોસ્ટ ફર્સ્ટ આમનોદ, કઈ આમનોદની વાત કરું છું, ફર્સ્ટ આ ગણતરી છે, આ લખવાની હોય તમારે બધા એક્ઝામ્પલમાં લખવાની જ છે. સાંભળજો, આમનોદ લખી દઉં, હું જે શેર જપ્ત કરું છું એની આમનોદ લખું છું અત્યારે. ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, શું કહું છું, ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, તે શેર જપ્તી ખાતે તે. હવે અહીંયા કોઈકને કોઈક એટલે કે અરજીમાં તો બધા રૂપિયા આપી દીધા છે, પરંતુ મંજૂરી પ્રથમ અને આખરી હપ્તામાં કોઈએ ને કોઈએ રૂપિયા આપેલા નથી, તો હું શું લખીશ, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે જમા તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે જમા. સર લાંબો હતું, હા એ તો ગણું છું, રાઈટ, ચાલ ધ્યાન આપ. આમનોદ શું છે, ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર. ઇક્વિટી શેર મૂડી એ સિમ્પલ છે, એ કરી દઈએ. કુલ સર શેર કેટલા છે, મેં લખ્યા છે 1200, 800 અને 1600. કુલ શેર કેટલા છે, 3600 છે, ગુણ્યા શેરની મૂળ કિંમત કેટલી છે, 10 રૂપિયા. તો એનો મતલબ અહીંયા કેટલા આવશે, 36000. તો સર તમને ઉધારની રકમ મળી ગઈ છે, ઉધારની રકમ કેટલી છે, 36000 રૂપિયા. ઓકે, હવે શેર જપ્તી ખાતેની રકમ પછી શોધીશું. શું કહું છું, શેર જપ્તી ખાતેની રકમ પછી શોધીશું, પહેલાં નીચેના 3ની ઇઝીલી મળીએ તે શોધી લઈએ. શું છે કે શેર મંજૂરી વખતે તમે જે રૂપિયા મંગાવો છો એમાંથી તમને કેટલા રૂપિયા મળેલા નથી, માત્ર એની ગણતરી કરવાની છે. તો અહીંયા જો, શેર મંજૂરી વખતે કોણે રૂપિયા નથી આપ્યા, અમી. અમી ધ્યાનમાં નહીં લેવાનું, કેટલા શેર છે અમીના, 1200. 1200 શેર ઉપર 2 રૂપિયા, ધ્યાન રાખજે. 1200 શેર ગુણ્યા રૂપિયા 2 કેટલા થશે, 1200 ગુણ્યા 2 કરો, 2400. ઓકે, બાકી બંને રૂપિયા આપેલા છે. હવે પ્રથમ હપ્તા વખતે આ બંને લોકોએ રૂપિયા આપેલા નથી, તો આ બંનેના કુલ કેટલા રૂપિયા થશે, ગણીએ 1200 અને 800, તો કુલ શેર કેટલા છે, 2000. કુલ શેર કેટલા છે, 2000 શેર ગુણ્યા પ્રથમ હપ્તા વખતે કેટલા રૂપિયા મંગાવેલા હતા, 3. પ્રથમ હપ્તા વખતે કેટલા રૂપિયા મંગાવેલા હતા, 3. તો 2000 ગુણ્યા 3 કેટલા થશે, 6000. ચલો બીજું, ઇક્વિટી શેર આખરી હપ્તો. હવે આખરી હપ્તામાં તો અમીર, ગ્રમી અને ગમી કોઈએ રૂપિયા નથી આપ્યા, બધાએ બૂચ જ માર્યું છે. તો કુલ કેટલા શેર છે, 1200, 800 અને 1600, કુલ 3600 શેર છે. 3600 શેર ગુણ્યા કેટલા રૂપિયા છે, 2. તો 3600 શેર ગુણ્યા રૂપિયા 2 કેટલા થશે, 7200. જો પેલા આટલું ક્લિયર થાય છે, આન્સર લાવવાની બે રીત છે. આન્સર લાવવાની કેટલી રીત છે, 2, એમાંથી જે મને ગમે છે. ઉધાર અને જમા બંને કેવા હોય, હંમેશા સરખા હોય. કેવા હોય, હંમેશા સરખા. તો અહીંયા આ 36000 જે ઉધાર છે એમાંથી આટલું જમા બાદ કરી નાખો, જે તફાવત તમને મળશે ને એ શેર જપ્તી હશે. તો કેટલો તફાવત મળશે,
કેટલો મળશે સર? 20,400 રૂપિયા. કેટલો મળશે? 20,400 રૂપિયાનો તફાવત મળશે સર. પણ અમે આવી રીતે નહીં, અમે તમે શીખવાડો, તમે કઈ રીતે લાવ્યા આવો અહીંયા એ પણ શીખવાડો. શું કહું છું? આવો અહીંયા એ પણ શીખવાડ દઉં. હવે આની અહીંયા હું કોઈ વર્કિંગ કરી ના શકું, આટલામાં ના થાય. હું ખાલી સરવાળો કરીશ. જેટલા રૂપિયા તમને મળ્યા હોય ને, શું કહું છું સાંભળજે, જેટલા રૂપિયા તમને મળ્યા છે ને તમે એટલા જપ્ત કરી શકો. આટલું યાદ છે? હા સર યાદ છે. ચલો અહીંયા 1200 × 3, 12×3 = 36. વત્તા આના બેના રૂપિયા મળેલા છે, 800 છે, 2, 3 × 2 કેટલા છે? 5. તો 800 × 5 તો કુલ કેટલા રૂપિયા મને મળેલા હોય? 8×5 = 40. 4,000 રૂપિયા આના મળેલા હશે. વત્તા અહીંયા મને 3 રૂપિયા મળેલા છે, તો 3×2 = 5 × 3 = 7, 8 રૂપિયા. 5×3 = 6, 7, 8 રૂપિયા. તો અહીંયા 1600 × 8 રૂપિયા. તો મને 1600 પર 8 રૂપિયા લેખે રૂપિયા મળેલા છે. એટલે 8 એટલે કેટલા થશે? તો 1600 × 8 કરો, 3200 બાદ કરો, 16,000 માંથી 3200 જાય તો આઈ થિંક 12,800 પ્લસ કરો અહીંયા 12,800. સર ચોપડીમાં આવું નથી આપ્યું, આ તો ચોપડીવાળાનો પ્રોબ્લેમ છે, આપણો થોડી પ્રોબ્લેમ છે. સર આવું કરીએ તો ચાલે? ચાલે ચાલે નહીં દોડે. કદાચ તમે આ વર્કિંગ ના આપો ને ડાયરેક્ટ 20,400 કરી દઉં તોય ચાલે. મતલબ ક્યાંથી છે અહીંયા? કારણ કે આ વર્કિંગ તમે અહીંયા કરી છે ને, દેખાય છે એને. ભાઈ ઉદાહરણને જમાનો ડિફરન્સ મૂકી દો 20,400, આનો સરવાળો કરો એ તો કરી નાખજો. કરી દઉં લો ને અત્યારે. 12×4 = 16, 17×18 = 19 અને બીજા 1200 રૂપિયા, સોરી 1400, 1900 + 1400 = 20,400 આવી ગયું. સિમ્પલ છે. તો આ આમનો જ માટે ખાલી આખું આ ગણતરી કરી હતી. હવે ફાવે? ક્લિયર છે આટલું? ઓકે, સેકન્ડ આમનો જ લખી દઉં, બીજી અહીંયા લખીશ, ત્રીજી ત્યાં લખીશ. જો બીજી આમનો જ અહીંયા, આ કઈ આમનો જ લખું છું હું? જે શેર 12 પાડું છું ને, એ શેર 12 કેટલા પાડું છું? 3600. કેટલા રૂપિયાથી? 8 રૂપિયાથી 12 પાડું છું. લખો ચલો. બેંક ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે ઉધાર. નવા શેરના રૂપિયા ક્યાં જાય? તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા. ઇક્વિટી શેર મૂડી ખાતે જમા. વર્કિંગ કરીએ. 3600 × 8 રૂપિયા, 3600 × 2 રૂપિયા. કારણ કે સર 10 રૂપિયાનો શેર છે. કેટલાનો શેર છે? 10 રૂપિયાનો શેર છે. તો મારે તો ફૂલ એન્ડ ફાઇનલ અમાઉન્ટ જ લખવી પડે. 36,000 અહીંયા લખી દઉં છું હું. 36,000 અહીંયા હું વર્કિંગ કરી લઉં. કે ભાઈ 3600 × 8 કેટલા થાય છે? 28,800. અને અહીંયા 3600 × 2 7,200. જો તો પેલા આટલું ક્લિયર થાય છે. હા, મેં શેર 12 પાડ્યો, પરંતુ સર એ શેર 10ની કિંમતનો નથી. તો અહીંયા આવી વર્કિંગ આવે, જો કરવી હોય ને તો કરી શકાય. 3600 શેર × રૂપિયા 10. ક્લિયર થાય છે? ડન છે. ત્રીજી આમનો સર, સર હજી શેની આમનો છે? આમનો નગરી નથી, પણ તમને યાદ આવવું ને એ મહત્વનું છે. અહીંયા જો તો શેર જપ્તી ખાતે જમા 20,400 છે, અહીંયા શેર જપ્તી ખાતે ઉધાર 7,200 છે. તેનો મતલબ તમારે બીજી શેર જપ્તી આપવી પડે. શેર જપ્તી ખાતે ઉધાર તે મૂડી અનામત ખાતે. મૂડી અનામત ખાતે સર શું કરવાનું? કંઈ નહીં કરવાનું. 20,400 માંથી 7200 બાદ કરી દેવાના. 20,400 માઇનસ
અહીંયા ઉધાર કેટલા છે? શેર જપ્તી ખાતે ઉધાર 7200, તો 20400માંથી 7200 બાદ થાય તો વધે કેટલા? 13200. તો 13200 ઉધાર અને 13200 જમા. સર આની સાથે મારો 13 નંબરનો એક્ઝામ્પલ ક્લિયર, આટલું જ કરવાનું કીધું હતું, પણ આ જે હતું ને એ બહુ જબરદસ્ત હતું. આ જે વર્કિંગ કરી છે ને અમેઝિંગ છે, ગમી મને. ધેટ્સ વાય આઈ એમ સોલિડ, રાઈટ? ચલો બસ અહીંયા ચેપ્ટરની પૂર્ણાહુતિ કરીએ. ક્યારેક એવું લાગશે કંઈક નવો પોઈન્ટ છે, કંઈક આવે છે, તો ફિઝિકલી જોઈ લઈશું, યા તો પછી કોઈક એકાદો વિડીયો રિવિઝન લેક્ચરમાં મૂકીશું, રાઈટ? ત્યાં સુધી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. જય હિન્દ.